Hello, friends. Very good morning and welcome to our YouTube channel, my online study platform. Today, we are going to discuss class 2 is Microsoft Excel shortcut keys. ક્લાસ 1 ની અંદર આપણે શું જોયું હતું? માઇક્રોસોફ્ટ વર્ડ ની બધી જ શોર્ટકટ કી જોઈ હતી. આજે ક્લાસ 2 ની અંદર માઇક્રોસોફ્ટ એક્સેલ ની બધી જ શોર્ટકટ કી જોવા જઈ રહ્યા છીએ. તો ચાલો સ્ટાર્ટ કરીએ માઇક્રોસોફ્ટ એક્સેલ શોર્ટકટ કીઝ. વિડિયો સ્ટાર્ટ કરતા પહેલા જો હજી સુધી તમે અમારી YouTube ચેનલ સબસ્ક્રાઇબ, લાઇક અને શેર ન કરી હોય તો જલ્દીથી તમારા ફ્રેન્ડ સાથે કરી દેજો, જેથી આવનારા વિડિયોની અપડેટ જલ્દીથી અને સૌથી પહેલા તમને મળી શકે. તો ચાલો સ્ટાર્ટ કરીએ માઇક્રોસોફ્ટ એક્સેલ ઓલ શોર્ટકટ કીઝ. સૌથી પહેલા આવે છે કંટ્રોલ A. સિલેક્ટ ઓલ કન્ટેન્ટ્સ ઓફ ધ વર્કશીટ. આખા વર્કશીટનું જેટલું પણ કન્ટેન્ટ હોય એ સિલેક્ટ કરવું હોય તો તેના માટે તમે કંટ્રોલ A નો ઉપયોગ કરી શકો છો. કંટ્રોલ A ની મદદથી માઇક્રોસોફ્ટ એક્સેલ હોય તો પણ ભલે અને માઇક્રોસોફ્ટ વર્ડ હોય તો પણ ભલે. એની અંદર શું યુઝ થાય છે તો કે સિલેક્ટ ઓલ કન્ટેન્ટ ઓફ ધ વર્કશીટ ઓર ફાઇલ્સ. રેડી? લખેલું બધું લખાણને સિલેક્ટ કરવા માટે તમે કંટ્રોલ A નો ઉપયોગ કરી શકો છો. નેક્સ્ટ જોઈએ કંટ્રોલ B. So control B is used to bold highlighted selections. કંટ્રોલ B ની મદદથી તમે શું કરી શકો તો કે તમે સિલેક્ટ કરેલ ટેક્સ્ટ ને બોલ્ડ કરવા માટે કંટ્રોલ B નો ઉપયોગ કરી શકો છો. કંટ્રોલ C. Again copy selected text. સિલેક્ટ કરેલા ટેક્સ્ટને કોપી કરવા માટે કંટ્રોલ C નો ઉપયોગ કરી શકો છો. તો કંટ્રોલ A, કંટ્રોલ B અને કંટ્રોલ C આ ત્રણેયનો ઉપયોગ માઇક્રોસોફ્ટ વર્ડમાં અને માઇક્રોસોફ્ટ એક્સેલમાં સેમ થાય છે. જોઈએ કંટ્રોલ D. કંટ્રોલ D ની મદદથી તમે ફિલ ધ સેલ કરી શકો. હવે તમને પ્રશ્ન એવો થાય, વોટ ઇઝ ધ ફિલ ધ સેલ? તો કોઈ પણ સેલની અંદર માઇક્રોસોફ્ટ એક્સેલની અંદર કોઈ પણ સેલની અંદર જો તમે કંઈ લખેલું હશે, સપોઝ કોઈ સેલની અંદર તમે તમારું નામ લખેલું છે તો એ નામને કાઢીને ત્યાં બીજું કંઈ લખવું હોય તો તમે કંટ્રોલ પ્લસ ડી નો ઉપયોગ કરી શકો. તો શું થશે? જે લખેલું લખાણ હશે તે વહી જશે અને તે સેલ હશે એ ખાલી થઈ જશે, જેની અંદર તમે ફરીથી કંઈક નવું લખી શકો. તો તેના માટે આપણે કંટ્રોલ ડી નો ઉપયોગ કરી શકીએ છીએ. કંટ્રોલ F. ઓપન, ફાઇન્ડ એન્ડ રિપ્લેસ ઓપ્શન્સ. યાદ રાખજો મિત્રો, માઇક્રોસોફ્ટ વર્ડની અંદર ખાલી કંટ્રોલ F ની મદદથી ફાઇન્ડ જ થશે, જ્યારે માઇક્રોસોફ્ટ એક્સેલની અંદર ફાઇન્ડ અને રિપ્લેસ બંને ઓપ્શન્સ આવશે. કંટ્રોલ G. કંટ્રોલ G ની મદદથી તમે ગો ટુ ઓપ્શન્સનો ઉપયોગ કરી શકશો. હવે ગો ટુ ઓપ્શન્સથી શું થઈ શકે તો મિત્રો, કોઈ પણ એક્સેલની અંદર કોઈ પણ સેલમાં જવા માટે તમે ગો ટુ નો ઉપયોગ કરી શકશો. કઈ રીતે? તો કે કંટ્રોલ પ્લસ G દબાવ્યા પછી તમારે સપોઝ A20 સેલમાં જવું છે. A નંબરની કોલમ, 20 નંબરની રો, બરોબર? આ બંને જ્યાં ભેગું થતું હોય એને કહેવાય A20. તો એ સેલમાં જવા માટે તમારે કંટ્રોલ પ્લસ C કરીને A20 લખવાનું રહેશે. એટલે ડાયરેક્ટલી તમને ક્યાં લઈ જશે? A20 નામના સેલમાં. ઓકે, so in this way you can use control plus C shortcut key. Control plus H. Find and replace options. કોઈ પણ ટેક્સ્ટ ફાઇન્ડ કરીને ત્યાં તમારે રિપ્લેસ કરવું હોય તો તમે કંટ્રોલ પ્લસ H નો ઉપયોગ કરી શકો છો. કંટ્રોલ પ્લસ I. ઇટાલિક કરવા માટે. કંટ્રોલ પ્લસ K. કોઈ પણ હાઇપરલિંક ઇન્સર્ટ કરવા માટે. સપોઝ તમારે એક્સેલ ફાઇલની અંદર કોઈ લિંક છે એ પેસ્ટ કરાવી છે અથવા તો લિંક કરાવી છે તો તેને તમે ત્યાં કંટ્રોલ પ્લસ K ની મદદથી કરાવી શકો છો. કંટ્રોલ પ્લસ N. ઓપન ન્યૂ ડોક્યુમેન્ટ. કંટ્રોલ પ્લસ O. ઓપન ઓપ્શન્સ. ઓપન ઓપ્શન્સની અંદર તમે જૂની ફાઇલ ઓપન કરાવી શકો છો. બરાબર?
તો કંટ્રોલ પ્લસ કે ની મદદથી ઇન્સર્ટ લિંક, કંટ્રોલ પ્લસ એન ની મદદથી ન્યૂ ડોક્યુમેન્ટ ઓપન કરી શકો અને કંટ્રોલ પ્લસ ઓ ની મદદથી તમે ઓપન ઓપ્શન્સ ઓપન કરી શકો છો. કંટ્રોલ પી ઓપન ધ પ્રિન્ટ ડાયલોગ બોક્સ. હવે પ્રિન્ટ ડાયલોગ બોક્સ ઓપન કરવા માટે આપણે કંટ્રોલ પી નો ઉપયોગ કરીએ છીએ. ત્યારબાદ એક ડાયલોગ બોક્સ ઓપન થાય. એની અંદર શું કરી શકીએ? તો એની અંદર પ્રિન્ટ રિલેટેડ આપણે સેટિંગ કરી શકીએ. કેવા પ્રકારના સેટિંગ? તો કે કેટલા નંબર ઓફ પ્રિન્ટ કાઢવી છે, કયા ફોર્મમાં કાઢવી છે, A4 સાઇઝમાં કાઢવી છે, લીગલમાં કાઢવી છે, અને ઓરિએન્ટેશન કેવું રાખવું છે, લેન્ડસ્કેપ કે પોર્ટ્રેટ. તો આવા પ્રકારના સેટિંગ્સ માટે તમે કંટ્રોલ પી નો ઉપયોગ કરીને પ્રિન્ટ ડાયલોગ બોક્સ ની અંદર સેટ કરી શકો છો. ઓકે, કંટ્રોલ પ્લસ એસ તો સેવ કરવા માટે, કંટ્રોલ પ્લસ યુ તો સિલેક્ટેડ ટેક્સ્ટને અંડરલાઇન કરવા માટે, કંટ્રોલ પ્લસ વી તો પેસ્ટ કરવા માટે, કંટ્રોલ પ્લસ ડબલ્યુ ડોક્યુમેન્ટને ક્લોઝ કરવા માટે, કંટ્રોલ પ્લસ એક્સ સિલેક્ટેડ ટેક્સ્ટને કટ કરવા માટે. તો આ રીતે કંટ્રોલ પ્લસ વી પેસ્ટ કરવા માટે, કંટ્રોલ પ્લસ ડબલ્યુ ક્લોઝ કરવા માટે, કંટ્રોલ પ્લસ એક્સ કટ કરવા માટે ઉપયોગમાં લઈ શકીએ છીએ. કંટ્રોલ પ્લસ વાય રીડુ કરવા માટે, કંટ્રોલ પ્લસ ઝેડ અન્ડુ કરવા માટે. જો રીડુ અને અન્ડુ આ બંનેમાં કન્ફ્યુઝ ન થાય તે ધ્યાન રાખો. કંટ્રોલ પ્લસ ઝેડ ની મદદથી તમે અન્ડુ કરી શકો છો લાસ્ટ પરફોર્મ્ડ એક્શન્સ, અને કંટ્રોલ વાય ની મદદથી તમે રીડુ કરી શકો છો ધ લાસ્ટ પરફોર્મ્ડ એક્શન્સ. હવે આવે છે F1. F1 ની મદદથી તમે ફરીથી હેલ્પ મેનુ ઓપન કરી શકો છો. જો તમને કંઈ સમજાતું ના હોય તો તમે F1 મદદથી હેલ્પ મેનુ ઓપન કરીને ત્યાંથી તમે મદદ મેળવી શકો છો. F2 એડિટ ધ સિલેક્ટેડ સેલ. કોઈ પણ સેલની અંદર કોઈ પણ વસ્તુ તમે લખેલી હોય એની અંદર એડિટ કરવું હોય, સપોઝ ખોટા સ્પેલિંગ લખાઈ ગયા અને તમારે એડિટ કરવું છે, તો તે સેલ ઉપર ક્લિક કરીને F2 તમે દબાવી શકો છો અને ફરીથી તમે એડિટ કરી શકો છો, એટલે રીનેમ જેવું. ઓકે, તો F2 ઇઝ મોસ્ટ આઈએમપી શોર્ટકટ કી. માઇક્રોસોફ્ટ એક્સેલ ની અંદર વારંવાર પૂછાય છે કે F2 ની મદદથી શું થઈ શકે છે? તો કે કોઈ પણ સેલને તમે એડિટ કરી શકો છો. F5 ગો ટુ સ્પેસિફિક સેલ. કોઈ પણ સ્પેસિફિક સેલમાં તમારે જવું હોય તો તમે F5 નો યુઝ કરી શકો છો. ગો ટુ ની જેમ કંટ્રોલ પ્લસ એની મદદથી આપણે જેમ ગો ટુ કરી શકતા હતા એમ F5 ની મદદથી સેમ વસ્તુ કરી શકીએ છીએ. F7 સ્પેલિંગ ચેક માટે. કોઈ પણ સ્પેલિંગ ભૂલથી ખોટો લખાઈ ગયો હોય તો એને ચેક કરવા માટે આપણે F7 નો યુઝ કરીએ છીએ. F11 અગેન મોસ્ટ આઈએમપી શોર્ટકટ કી ઓફ માઇક્રોસોફ્ટ એક્સેલ. F11 ની મદદથી તમે ચાર્ટ ક્રિએટ કરી શકો છો. ચાર્ટ ક્રિએટ કરવા માટે તમારે હવે શું કરવાનું થશે? તો કે જેટલી વસ્તુ તમે નંબર નાખેલા હશે, સપોઝ 10, 20, 15, 25, 27, તો એને સિલેક્ટ કરી લેવાના અને પછી F11 નો તમારે યુઝ કરવાનો રહેશે. F11 તમે પ્રેસ કરશો એટલે તમને એક બોક્સ ચાર્ટ બોક્સ ઓપન થશે અને એની મદદથી તમે ચાર્ટ ક્રિએટ કરી શકશો. કંટ્રોલ પ્લસ શિફ્ટ પ્લસ કોમા સેમિકોલન, સોરી નોટ કોમા, કંટ્રોલ પ્લસ શિફ્ટ પ્લસ સેમિકોલન. તો એની મદદથી તમે કરંટ ટાઈમ ઇન્સર્ટ કરી શકશો. યાદ રાખજો મિત્રો, કંટ્રોલ પ્લસ શિફ્ટ પ્લસ સેમિકોલન ની મદદથી તમે તમારી એક્સેલ શીટમાં કરંટ ટાઈમ ઇન્સર્ટ કરી શકો છો. કંટ્રોલ પ્લસ સેમિકોલન ની મદદથી કરંટ ડેટ તમે ઇન્સર્ટ કરી શકો છો. આજની જે ડેટ હશે કરંટ એ તમે ઇન્સર્ટ કરવા માટે કંટ્રોલ પ્લસ સેમિકોલન અને કરંટ ટાઈમ ઇન્સર્ટ કરવા માટે કંટ્રોલ પ્લસ શિફ્ટ પ્લસ સેમિકોલન નો ઉપયોગ થશે. આ રીતે F11 કંટ્રોલ પ્લસ શિફ્ટ પ્લસ સેમિકોલન અને કંટ્રોલ પ્લસ સેમિકોલન આ ત્રણ મોસ્ટ આઈએમપી શોર્ટકટ કી છે માઇક્રોસોફ્ટ એક્સેલ. આગળ જોઈએ અલ્ટર પ્લસ શિફ્ટ પ્લસ F1. તો કોઈ પણ નવી વર્કબુક એડ કરવા માટે તમે અલ્ટર પ્લસ શિફ્ટ પ્લસ F1 નો ઉપયોગ કરી શકો છો. શિફ્ટ પ્લસ F3 ઓપન ધ એક્સેલ ફોર્મ્યુલા વિન્ડો.
તમે શિફ્ટ F3 ની મદદથી શું કરી શકશો તો કે તમારું ફોર્મ્યુલા વિન્ડો ઓપન કરી શકશો કે જેની અંદર તમે ફોર્મ્યુલા એન્ટર કરવા માંગતા હોય અથવા તો ક્રિએટ કરવા માંગતા હોય. So Shift F3 is also most IMP shortcut key for formula window. Shift plus F5 bring up search box. સર્ચ બોક્સને ઓપન કરવા માટે તમે Shift plus F5 નો યુઝ કરી શકો છો. Control plus F9 મિનિમાઇઝ કરંટ વિન્ડો. મિનિમાઇઝ કરવા માટે કંટ્રોલ પ્લસ F9 નો ઉપયોગ થશે. બરોબર, આ પ્રશ્ન પૂછાઈ શકે છે કે માઇક્રોસોફ્ટ એક્સેલ ની અંદર વિન્ડોને મિનિમાઇઝ કરવા માટે કઈ શોર્ટકટ કી નો ઉપયોગ થાય છે? એમાં શું આવશે? કંટ્રોલ પ્લસ F9. અને મેક્સિમાઇઝ કરવા માટે કંટ્રોલ પ્લસ F10. મિનિમાઇઝ અને મેક્સિમાઇઝ બંને વસ્તુ તમે કરી શકો છો કંટ્રોલ પ્લસ F9 અને કંટ્રોલ પ્લસ F10 ની મદદથી. કંટ્રોલ પ્લસ F6 સ્વિચ બિટવીન ટુ વર્કબુક ઓફ વિન્ડો. બે વર્કબુક હોય એ બંને વર્કબુકમાં તમારે વારંવાર સ્વિચ કરવાનું થાય ત્યારે તમે કંટ્રોલ પ્લસ F6 નો ઉપયોગ કરી શકો છો. સ્વિચ એટલે શું? તો કે સપોઝ તમે અત્યારે વર્કબુકમાં કામ કરી રહ્યા છો, હવે તમારે સેકન્ડમાં જવું છે તો તમે કંટ્રોલ પ્લસ F6 ની મદદથી સેકન્ડમાં જઈ શકો છો. કંટ્રોલ પ્લસ ટેબ મૂવ બિટવીન ટુ એક્સેલ ફાઇલ. તમે તમારા લેપટોપ અથવા કોમ્પ્યુટરમાં કામ કરતા હોઈએ અને એમાં બે અથવા બે કરતા વધારે એક્સેલ ફાઇલ ઓપન હોય તો કંટ્રોલ ટેબની મદદથી તમે ત્યાં સ્વિચ કરી શકો છો વારંવાર. અલ્ટર પ્લસ ઇઝ ઇક્વલ ટુ સિમ્બોલ. ક્રિએટ ફોર્મ્યુલા ટુ સમ ઓફ ઓલ અબવ સેલ્સ. ઉપર આપેલા બધા જ સેલનો સમ કરવા માટે અલ્ટર પ્લસ ઇઝ ઇક્વલ ટુ નો યુઝ કરી શકો છો. જો તમારે ફોર્મ્યુલાનો યુઝ ન કરવો હોય, સપોઝ આપણે ફોર્મ્યુલામાં શું લખીએ ઇઝ ઇક્વલ ટુ સમ બ્રેકેટ કરીને બધી જ સેલ સિલેક્ટ કરી દઈએ અને બ્રેકેટ ઓવર, એની જગ્યાએ તમે આ શોર્ટકટ કીનો પણ ઉપયોગ કરી શકો છો અલ્ટર પ્લસ ઇઝ ઇક્વલ ટુ સિમ્બોલ. કંટ્રોલ પ્લસ સિંગલ કોટ, તો એની મદદથી તમે શું કરી શકો છો? ઇન્સર્ટ વેલ્યુ ઓફ અબવ સેલ ઇનટુ કરંટ સેલ. કરંટ સેલની અંદર એના ઉપરના જે સેલની વેલ્યુ નાખવા માટે, ઇન્સર્ટ કરવા માટે કંટ્રોલ પ્લસ સિંગલ કોટનો ઉપયોગ કરી શકો છો. કંટ્રોલ પ્લસ સ્પેસ ઇન્સર્ટ સિલેક્ટ એન્ટાયર કોલમ્સ. બધી કોલમ સિલેક્ટ કરવા માટે કંટ્રોલ પ્લસ સ્પેસનો ઉપયોગ કરી શકો છો. એ જ રીતે શિફ્ટ પ્લસ સ્પેસની મદદથી બધી જ રો તમે સિલેક્ટ કરી શકો છો. તો બંને વસ્તુ યાદ રાખવાની છે. મને ખબર છે તમે આ બંનેમાં કન્ફ્યુઝ થઈ શકો છો બીકોઝ બંનેની અંદર એન્ટાયર કોલમ અને એન્ટાયર રો ની અંદર કંટ્રોલ પ્લસ સ્પેસ અને શિફ્ટ પ્લસ સ્પેસ આવશે તો એકબીજામાં તમે ધ્યાન રાખજો કે વહી ન જાય. કંટ્રોલ પ્લસ શિફ્ટ સ્પેસ આવે ત્યારે એન્ટાયર કોલમ આવશે અને શિફ્ટ પ્લસ સ્પેસ આવશે ત્યારે એન્ટાયર રો આવશે. ઓકે, કંટ્રોલ પ્લસ એરોઝ તો મૂવ ટુ ધ નેક્સ્ટ સેક્શન્સ ઓફ ધ ટેક્સ્ટ. ટેક્સ્ટના નેક્સ્ટ સેક્શનમાં જવા માટે આપણે કંટ્રોલ પ્લસ એરોનો રાઈટ એરોનો યુઝ કરીશું. બરાબર, ઓકે. સો આ હતી માઇક્રોસોફ્ટ એક્સેલની શોર્ટકટ કી કે જે તમને રોજિંદા જીવનમાં તમે એનો યુઝ કરીને તમારી સ્પીડ અને તમારા કામની અંદર સ્પીડ લાવી શકશો. તો હું આશા રાખું છું કે તમને આ બધું સારી રીતે સમજાઈ ગયું હશે. જો હજી સુધી તમે અમારી યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઇબ ન કરી હોય તો જલ્દીથી માય ઓનલાઈન સ્ટડી પ્લેટફોર્મ સ્ટડી એનીવેર એની ટાઈમ્સ ને સબસ્ક્રાઇબ કરીને તમારા મિત્રો સાથે પણ તમે શેર કરી શકો છો કે જેથી તેઓ પણ આ વિડીયોનો લાભ લઈ શકે. સો થેન્ક યુ વેરી મચ ફોર વોચિંગ.